ગુજરાતીમાં એક કવિતા લખેલી કે આજના જે માહોલ પ્રમાણે જે ચાલે છે એ હું તમને એક કવિતા મારી કહું છું. આ ભવિષ્યની ચિંતા ઉપર જે ફ્યુચરમાં જે થવાનું છે અને અત્યારે પણ થઈ રહ્યું છે પ્રેઝન્સમાં એના ઉપર છે કે મને તો ભવિષ્યની ચિંતા થાય છે. મને તો ભવિષ્યની ચિંતા થાય છે. આજની પેઢી કયા માર્ગે જાય છે? સંસ્કારોને ભૂલી કયા સંસારમાં અટવાય છે? અત્યારના જોવો છો તો સંસ્કાર ભૂલી ગયા છે અને અલગ અલગ બધું કરે છે. એટલે સંસ્કારોને ભૂલી કયા સંસારમાં અટવાય છે? ખોટાનો સાથ આપી સાચાને સતાવાય છે. વડીલોનો આદર ભૂલી પોતાની જાતને છેતરાય છે. આજની પેઢી કયા માર્ગે જાય છે? આ ક્વેશ્ચન છે. આજની પેઢી કયા માર્ગે જાય છે? મને તો ભવિષ્યની ચિંતા થાય છે. જ્ઞાન અને ગમત આજે રૂપિયે વેચાય છે. આપણે જોઈએ છે તો જ્ઞાન અને ગમત બધું રૂપિયે જ વેચાય છે. અત્યારે પાણી અને વાણીનો વેપાર થાય છે. શિક્ષણ તો આજે રૂપિયે જ વેચાય છે. જે આપણે એજ્યુકેશન માટે છે ડોનેશન દેવું પડે છે, કેટલું કરવું પડશે, ત્યારે કોઈ મિડલ ક્લાસ હોય છે કે નાનો છોકરો હોય છે તે બહુ ઉપર જઈ શકે છે. એટલે શિક્ષણ તો આજે રૂપિયે જ ખાય છે. આજની પેઢી પોતાની જાતને વેચી ખાય છે. આજની પેઢી પોતાની જાતને વેચી ખાય છે. મને તો ભવિષ્યની ચિંતા થાય છે. ટેલિફોન અને ટેલિવિઝનમાં સમય વેડફાય છે. ટેલિફોન અને ટેલિવિઝનમાં સમય વેડફાય છે. ફેશન અને વ્યસનમાં તો જીવન જોખમાય છે. વિદેશી સંસ્કૃતિમાં આપણી સંસ્કૃતિ ખોવાય છે. બધા વેસ્ટર્ન કલ્ચર બાજુ કે બધા અલગ અલગ કલ્ચરને ફોલો કરવા માંડ્યા છે. વિદેશી સંસ્કૃતિમાં તો આપણી સંસ્કૃતિ ખોવાય છે. આજની પેઢી કયા માર્ગે જાય છે? વાહ! મને તો ભવિષ્યની ચિંતા થાય છે. ધીરે ધીરે વિજ્ઞાન સાથે જ્ઞાન ખોવાય છે. જેટલી પણ ટેકનોલોજી અત્યારના આવી છે, અત્યારે મારું ખુદનું જ કહું કે મારે કોઈ પણ એરિયામાં કે જવું હોય તો હું ગૂગલ મેપનો યુઝ કરું. એટલે એવી ઘણી બધી ટેકનોલોજીના લીધે આજે માણસનું જ્ઞાન ઓછું થઈ ગયું છે. એટલે કે ધીરે ધીરે વિજ્ઞાન સાથે જ્ઞાન ખોવાય છે. હવે તો રમતો પણ મોબાઈલમાં રમાય છે. પહેલાના અમે જે નાના હતા કે તમે બધા નાના છો ત્યારે મેદાનમાં કે રમતા છો, અત્યારના તો બધા મોબાઈલમાં જ રમે છે. એટલે કે હવે તો રમત પણ મોબાઈલમાં રમાય છે. આજે કયા માની સ્વચ્છ દેખાય છે? કોઈ મતલબ કોઈને કઈ ડિઝીઝ હોય જ છે, નાનો મોટો. આજની પેઢી ખોટા માર્ગે છે. મને તો ભવિષ્યની સાથ અને સહકાર ભૂલી સંસારમાં ખોવાય છે. કુદરતી ઐશ્વર્ય બગાડી આ ધરતીને ખાય છે. જે બિલ્ડિંગ્સો બને છે, નવું જે પણ ડેવલપમેન્ટ થાય છે, કે વૃક્ષ છે બધું પાડીને નવું બનાવે છે, ગ્લોબલ વોર્મિંગ, બરાબર. સાથ અને સહકાર ભૂલી સંસારમાં ખોવાય છે. કુદરતી ઐશ્વર્ય બગાડી આ ધરતીને ખાય છે. મને તો હવે બસ વિનાશ જ દેખાય છે. આજની પેઢી મોટા માર્ગે જાય છે. મને તો ભવિષ્યની સામાન લો મારું છે ને ફૂલ થઈ ગયું.